સાધે લખમણ રે સિંહણ ગરજે સામટું કરે ગીરને જાણ પોતાના વિસ્તારની આકે ઊંડી આણ અવળે પગ ઉતરી ગયા બેખડ દીકરો બાપ ચહેરે અંકાઈ ગઈ ભઈની ઊંડી છાપ હરસુરે જૈનેશમાં કરી સહુને વાત દેરે જઈ દીવડા કર્યા ને કુલે મૂકી સાથ રાતે ખીમરાના શિરે ફર્યો ફાળો હાથ નભમાં તારા ટમટમ્યા ને તમરા ત્રમક્યા સાથ સહુ પોતાના પાગડે બક્ષે રક્ષે પ્રાણ વણ આકી હદ સાચવે વર્તે વનની આ બેક ગાવ છે તો હતો નાગા જણનો દેશ કોઢે જેની બાબરે નવ ચંદરવી ભેંસ એક જ દીકરી ખોરડે વિજલ એનું નામ પાતલડી કંકુ ઘડી હરતી ફરતી હા ખીમરા ના ઘરથી ગયું માગું વિજલ કાજ ભત્રીજી ફઈના ઘરે કુજશે કરશે રાજ વેવાયું વરસી પડ્યા ખાધા દાણા ગોળ મગ ચોખા ભેગા મળ્યા ને હૈયા લચકા લોડ ખણકી ખણખણ કામ્યું થયા ઉજમાળા પોર બીજે ગોરમટા ચડ્યા ને ચિતર્યા પોપટ મોર મુરત થયા ઉતાવળા ટીપડું ખોલે ગોર માંડવડા રોપાવજો આઠમ ઉદે પોર વેગે નિસર્યા મોતરા વન પહોંચ્યા વીર નંદરિયું મગ ઝાટકે વણે વાનવા હીર લીલે તોરણ માલશે ગીર છબીલું છે લાડો સોટો સાગનો અને કન્યા કુમળી વેર તાંબા કુંડીમાં ભર્યા છે નવશેકા નીર ખીમરો બેઠો પાટલે કળસો ઢોળે હીર આવળ પીઠી ચોળતા ઉજળે કંચન કાય હરક પદુડો વાયરો વન સોસરવો વાય માંડવડે મોટી દડા અર્ઘે આખી નાથ થાંભલિયું રોપાવતા થનગનતા ભાયાત અદમણ ઓરી લાપસી ઘીની ધીંગી ધાર બેગડિયું પસ ભેરવેન વર્તે સૌ એવા ત્રાસી ફૂમતા ટોપિયું ઓઢણ ઉજળે અંગ ગીરની ઢળતી સાંજનો ભળ્યો કસુંબલ રંગ જાનડિયું ગીતમાં ઘડીને ઝીલતું ગીરનું રાન હરસુર હીરના દેશથી નીકળી જાડી જાન મિંડળ બંધા હાથમાં માણેક જડ તલવાર માથે પીળી પાઘડી ચહેરે ઠાલો ભાર અણવર ઊંચી હેડનો રેશમ ધડકી હાથ ને લુણાગડી લટકે ચડી જાનડિયું સંગાત લીલે તોરણ પોખડા વર સાચવતો નાક સાસુ રાજીબાઈના ટચકા ફૂટ્યા ટચાટ બાબો થઈ વળ્યું પોર ફાઈટો જાય ગીરના પગતા ખાડલે જાનૈયાનો માય ફળીએ જલમલ દીવડા પરુ વજવાસ માંડવડો મંતર ભણે ઉભરાતો ઉલ્લાસ પટ વચ્ચે પંગત પડી રાખે રખવે માન કરે તાણ બટકે ચડે લચલચતા પકવાન પટકુળ પાંચેક વાર કન્યા કાચી વેત માને તેડી ભાણકી મંડપ પેખે હેત ધોયા ચરણ જમાઈના દીધા કન્યા દાન હાથા જોડી પાળજો કદી ન પડજો હા મંગળ વર્ત્યા માંડવે ચોરી ફેરા ચાર વનદેવી વર્ષાવજો આશીષ અંદરાધાર ગીરની ભાંગી રાતમાં પરણેતરા લંબાય
વરકન્યા લાંઘણ કરે ને અણવર ઝોલા ખાય પૂરવમાં ભળ ભાગડું ફળીએ ઉગલે જાણ ઉભા પછેડી ઝાટકી વનવાસી મહેમાન વેવાયું ભેટી પડ્યા રીજી વરની માત વેળા આવીએ વાળજો આણું અંકે વાત જગન ઉકેલી નેસડે વિખરાયા ભાયાત રોકી લીધી બેનડી કરવા મનની વાત હીરને હરસુર પરોયા ઉતર્યો મીઠો થાક પકડ્યા પાછા નેતરા ને ચડ્યા જીવને ચાક ચડ્યા જીવનને ચાક ઋત બદલાઈ ગિરમાન બદલ્યો વનનો વાન ખેપટ ભૂખરા સાગડા હાલે હલે ફાફડા પાન પવન થઈ બે બાગડો ભટકે વન મોજા જાણે કે મુઠ્ઠી છરી ગોતે નિજની ધાર સૂરજ સળગે આભમાં વનમાં વધ્યો તપાટ કુંડે લપકે ચોપગા ચુએ નેશમાં માટ સુતો કાંડમાં કેસરી પાડી ઉઠતો ત્રાડ થશે ઉનાળો આકરો સુખશે ગીરની નાળ હવે ચોપાયા છંદમાં ગીરમાં ગ્રીષ્મ કેવી હોય વનના લીલા ઝાડ પાનને દજવે તાતો તડકો ઉપર સમણી ચકરાવાલે નીડમાં ઉજરે ફડકો હોલો ઘૂઘવી મથે બાંધવા ગીરના ચારે છેડા ભરડો લેતા લાંબા અજગર ને એથી લાંબા કેડા સૂરજ નામે કણું ગીરની ખુલી આંખમાં ખટકે પંખી ઉડવાથી પણ ટગલી ડાળ અચાનક બટકે ગૌડું ચગડે તડકા ખાડે ચિત્તર સાબળ હરણા ગજા પ્રમાણે વૃક્ષ પાથરે છાયાના પાથરણા ખળખળ વહેવું ભૂલ્યા વોકડા પડ્યા ગૂંચમાં ઝરણા શાંત ઉભેલા બીડની માથે ઉડે અરુણા તરણા પાકટ પાન થયા સૌ વૃક્ષો ઘાટો થયો ઉગારો કડ ભાંગેલા પવન નિહારે મનને પડ્યો પનારો ભીતરનો ઉકળાટ ઝાડથી ફૂટી નીકળ્યો હળવે લુંબે ઝુંબે લચી આંબડી દડુલિયા હળદળવે જુડ્યા રાતડા ફળ અંકોલે દૂધનો થયો ઉજમાળો હાથની શીંગું લટકી ડળો અધિક ગરમાળો લીલી ઘેગુડ કરંજે આવ્યા ઝુમખા ચપટા ફળના માટી વચ્ચે મૂળિયા શોધે માર્ગ ઊંડા તળના છાલ ઉતરડી નાખી સાદળ ઊભો હઠીલો બાવો ગૌ વરણા પર પરિયા ઝૂલવે ચરે નો ચકરાવો પંખી બોળી ચાંચ જરામાં જીયા આભને થોલે કાંઠા પર કલકલીઓ ગીરના તડકાને કરકોલે લગીર મોઢું કાઢે છુપ્યા રહી સંચરે જળમાં મગરા જડબે જાલે પાણી પીતા પહુને પળમાં ઝાડ ઉપરથી ઉતરી સાંજે દીપડો છાનો માનો વાનર હૂબ હૂબ કરે મરગલા શુંગે મરમ હવાનો સેજળ સુકતા તરસ્યા સાવજ પાણી શોધે કુંડે અંધારામાં રાની આંખો તબકે ઊંડે હીર સાચવતી નેશને હર્ષુર ઘર વેવા હીર સાચવતી નેશને અને હર્ષુર ઘર વેવા સોનલ વરણા બોગલે રણકે દૂધની ધાર ઢીંગળ ઢેબર ટીલડી ભૂખર ભૂરી લાડ જોકમાં ભેંસું વાંભરે ને હાથણ સરખા હાડ
મેલું માથા બંધણું ડાંગ લીધી કડિયા ધણને ચરવે ખીમરો ગીરમાં અંતરિયા ઢોળાવે છે બેસતો ફરતે ઢુંગો ભેંસ ગાઉ એક છેટો દિશે વિજલ દેનો નેસ આગે ઝાંખી ઓસરી ઉપર થાંભલી પાંચ વિજલ ઝંડો ઝાટકે ખીમરો ભાડે સાચ હડી દઉં હમણાં જ ને પહોંચું વિજલ પાસ છાતી ધડકે સામટું ધમણ ધમાવે શ્વાસ ખીમરો કદ કાઠી થયો ફૂટ્યો મૂછનો દોર ખીમરો કદ કાઠી થયો અને ફૂટ્યો મૂછનો દોર ધુંબે ઠળિયા ભાંગતો કાંડે એવા જોર આગળ હાલે ઓરતા અને પાછળ હાલે ભાંગ પગે પવનની પાવડી ને રખડે આખું રાન માલ ઢોર નહીં નીકળો ખીમરો વન મોજા વનમાં ઘેરા ઝાડવા ફરતી ઊંચે ધાર ખીમરે ડચકારા કર્યા ભેંસે બદલી ચાલ લેખુડી આગળ થઈ પાછળ મલપત માલ થોડે આગળ હાલતા પડી સહુને ફાર સિંહણ ઘુરકા કરે ઊભી પંથ વચાર આગેથી અટકી ગઈ ભેંસું થઈ એક સંગ ઓચિંતો પ્રસરી ગયો ખાડા વચ્ચે સબ કમ સાવજ કેળો ના મૂકે વેડા વીતતી જાય ભેંસું ભેથી સાવતી સાવજ અથડા થાય સિંહણ ઘડતી પેતરો કે ક્યાંથી કરવો વાર ડાલા મતો કેસરી ગરજ કરે ખૂંખા ડાંગ પછાડી ખીમરે મારી સિંહને આંખ સિંહણ ત્રાડુકી પડી થાપી સામે ધાક બન્યો બળુકી ભેંસનો કિલ્લો ચારે કોર વચમાં લીધા પાડરા ગલઢા દુબળા ઢોર ભેંસે માથું ધૂણવ્યું લીધું રૂપ વિકરાળ દોડી સિંગ ઉલાળતા સિંહનો કર્યો ઉલાળ હેબક પામી ભેંસથી ખમક્યા સિંહ પડવા છૂટા પડીને ગોઠવ્યો બે બાજુથી વાર સિંહ છે ભાઈ એમ નેડો નો છોડે બમણા જોડે ત્રાટક્યા ખાડા પર વનરાજ ભટક્યા પોચન પાડરા સિંહે પાડી ગાજ જીવ પર આવી જૂજતી ભેંસું હાથણ હાર પીઠ બચાવી સિંહને લીધો ઘેરા મારી ભેંસું બથવે સિંહને ગરજે સિંહ જુજાર પાછળથી એક ભેંસ પર સિંહણ કરતી વાર ચીરી નાખી સિંહણે એક જ થાપે પીઠ લોહી ભાડી ભેંસમાં વીજળી વહી અદીઠ ભેંસું બની બુરાટ સૌ કરતી વળતો વાર ભય પામી નીકળી ગયો સિંહ ઘેરાની બાર તગડી સાવજ બેલડી જંપી ગીરની ભેંસ ખાડું લઈને ખીમરો પાછો પહોંચ્યો દેશ સિંહણ ઘુમરા મારતી નેસને આખી રાત કોઢે બાંધ્યા પાડરા ઓગાળ્યા ઘાત મારણ થયું ન મારું ચાખ્યું નહીં રુધિર ગરજી સિંહણે માથે લીધું ગીર ઢોરે જઈને નીરખે હરસુર ગીર મોજાર વનનો બદલ્યો વાવડો ભાવીનો અણસાર ગરમાળે ઝૂલી નહીં ફાગણ વીતે ઝૂલ ઉભા અસુરા ઝાડવા ખીલ્યા વાંસને ફૂલ નભ પહોંચ્યા યાવરી
વેલી વિરમી કૂક વાયો ભૂર કવેળનો જંગલ પામે ચૂક દક્ષિણ દિશ તેદી નમી હુતાશણીની ઝાડ હર્ષુર ભાખે ગીરમાં નક્કી પડશે કાળ નભ ડોહરાવું આદરે ઈશાનમાં ઘેરાય નર્દન સુકો વાયરો વાદળ વિખતો જાય ટકે નભમાં વાદળા તો ચમકે ક્યાંથી વીજ વનવાસીને દ્રાસકો આ તો ગઈ અષાઢી વીજ તૂટ્યા તણખલા ઘાસના પ્રસરી ગુંગી ગુંજ સાખપ આવી ઝાડને ઊભી સુકાઈ કુંજ સુકતા હાલ્યા બોકડા તળિયે ફૂગ્યા નીર મૂંગા મંતર થઈ ગયા ગીરમાં ખાબડ ગીર આપે ટૂંકા થઈ ગયા વનવાસીના હાથ નીરણ જે નીરતા હતા ભરી મોટી બાત આપે ટૂંકા થઈ ગયા વનવાસીના હાથ નીરણ જે નીરતા હતા ભરી મોટી બાત ધીમે ધીમે ગીરના ઘણા સુખાતા જાય આખુડી ડમરી ચડે ઝાખરમાં અટવાય રઘવાયા થઈ આથડે સાવજ પાંખે ગીર ખાવાનું તો થઈ પડે મળે પીવા નીર વનમાં શેજળ શોધતા નીકળે દૂરના દૂર કાવડ લઈ કુંડા ભરે સૌ હારે અસુર મારે માથે ધકતો ધોમને ભૂચર ભટકે થામ સબળી ગીત ચકડા ભરે જીવના લબડે ચામ કુંડે લબકે ચોપગા હર્ષુર ભાંગે રાત ગીરની માથે જે પડ્યો વેંડા રે આઘાત ઉપર નભ અટકી પડ્યું ઊંડે ગયું પતાળ બ્રહ્માની ઘડીઓ ગળે ગીરનો કપરો કાળ આપ ને ગીરના ગાભનો વનવાસીને તાગ વળગી બેઠા ગીરને જેમ બોને વળગ્યા શાક માલ મનક જીવ જાળવા સૌનું ઢાકણ ગીર કોણ ભરે જઈ આવમાં ગીરવીણ મીઠા ખીર ખમ્મા ગીરની ગોદને પડે ન જાજો રંજ આજ વીતે મરા આગરી કાલે કરશે કંજ આથમણી હોળી નમી પોષમાં ગગડ્યું વા હર્ષુલ ને ધરપત થઈ કે જલધર બાંધ્યો ગાપ તે તરડાએ સામટો માંડ્યો શોર બકોર ઈંડા લઈને દોડતી કીડિયું જૂતી જોર નૈઋત ઉઠશે વાવડો તૂટશે કડગડ આપ 9 લાખ દીવડા પેટશે ગીરને ઊંડે ગાપ કેવું કરશે મોરલા ડુંગે વળશે ઢેર પાછી ગરવી ગીરમાં થાશે રેલમ છે નેવા દળશે દેશમાં ખોબે જીવશે હીર છાપટ મોઢે મારતા અથરા થશે રુધિર છાંટો ઝરમર ઝાપટા ઝરણા વેહડા ધોધ છાપટ ઝરણા ઝાપટા ઝરણા વેહડા ધોધ જંગલ પાછું પામશે ખળખળવાનો બોધ આ ગીરમાં પછી ચોમાસું બેસે છે સાહેબ એ રુચિરા છંદમાં ગીરમાં ઘેરો ગામ બધ્યો ને મરુત મળે ને ક્યાંય જડ્યો જંગલનો ઉકળાટ અંતમાં ઉભરીને અંકાશ અડ્યો એવામાં હળવા ચકરાવે ઉંચક્યા સુક્કા પાન ખર્યા વન વચ્ચે વંટોળ ઉપડ્યો ખખડા વૃક્ષો ધૂળ ભર્યા ઈશાણમાં ગોરંબો ગગડ્યો નભ ફાટ્યું કડડડ કરતું વાદળનું દળ કડક ચડીને આવ્યું ગીરના વન ફરતું કેવું ટહુક્યા મોર બપોઈએ સર્વો સ્વર સંચાર કર્યો જબકેલા જંગલમાં પ્રસર્યો ચંડુલનો ચણકાર નર્યો ખોલીને અવધૂત જડા અંઘોળ કર્યા રૂખડરાને ધીંગી
દારે ફોરા વર્ષ્યા બજા પાન સાગે બજા સાગ પાને પાને ઉકલી ગુંચ ઝરણાની મૂંગા વેહડાને ઉકલી ગુંચ ઝરણાની મૂંગા વેહડાઓને વેણ જડ્યા નેખમના છપરા રણજણિયા અંદરા દારે વાલ દળ્યા નભના ખુલ્લા ચરિયાણે કોઈ ધણ હાલ્યું હો ડચકારે નભના ખુલ્લા ચરિયાણે કોઈ ધણ હાલ્યું હો ડચકારે ગિરી માળે મેઘો ખાંગ થયો કઈ દૂધ દળ્યા ધારે ધારે વાહ ડકાર દાદુરનો ચોગરગમ ડકાર દાદુરનો ચોગરદમ વાદળડા ડુંગર ધાયવા આંખો મીચી આબ ઝળુબ્યું આવું માં ઉભરાયા દોડીના પોલા પાણેથી રાવળ નરવે નીર ફૂટી મચુંદરી ખળખળી ઘંટલે માલણ ખાડાધાર છૂટી હિરણ સરસદ હલકે હાલી કાઢી ગીર મોજાર હડી દાતરડી અરડક સિંગવડો જય જમજીરને ધોધ દડી વયો કાશીઓ વયો રાયડો બે કાંઠે ધૂમપાટ થયો સુર તાલીઓ જમની નેરું ચોરવડો ચિક્કાર ગયો હરમડીઓને વાંકો જાંબુ સુડાવાએ ગત પકડી અંતે ભમરિયામાં બાંધ્યા ખડખડવા રખડી ટાઢોડું પ્રસર્યું નેકમમાં તાસળિયુંમાં દૂધ દળ્યા સુવાણ તકીએ તણખા ફૂંકે એક ઢાળીએ ખાટ પડ્યા માલ ઢોર વાડે બંધાયા કોઢે બણબણ માખ ઉડે દેડકડીના ગોખડ લઈમાં ઢળી ધબૂડી રાત ઉડે કીડી મકોડા ઉભર્યા અણગળ બોણ પડ્યા પાતાળ લગી કણકડમાં ઉચકી લઈ આવ્યા પ્રથમી આખી હાથ વગી ગીરની પોચટ માટીને કઈ ક્રોર કૌતુક લાદ્યા ગીરની પોચટ માટીને કઈ ક્રોર કૌતુક લાદ્યા આળસ મરડી નવ અંકુરે ભોમાંથી માઢા કાઢ્યા ઉગી નીકળ્યું ઘવડું ચોફળ કરેડ કણેર ઉગી નીકળ્યું ઘવડું ચોફળ કણેર ઝીંઝવે કંજ કર્યો ચોફેરું શણિયાર લહેર્યું ઉગી રાકડે રંગ ભર્યો કાશે ધોળી કલગી કાઢી લાંબડીએ ફાડ્યો પાણો ડાબસુડીએ કર્યો પડારો માટી પકડી પ્રસરી ધ્રો છટપટ પૂંછે ચીતલ હાલ્યા રીંગા રોજે ચોંપ કરી ધીંગા સિંગ લડ્યા સાબરના ચિંકારાએ ઠેક ભરી જાડીમાં બણબણી ડાસલે ઉધમ મચાવ્યો સિંહ ચડ્યા હુકતા ડાલા મથતા ખુલા બીડની દીમ બળ્યા સુગરીએ ઘર ગુંજન આદર્યું માંડ્યું ટગલી ડાળે નીડ ઝૂલ્યા ઉડી બીડથી ચકવા ટોળી વણ નરવા કંઠ ખુલ્યા લીલપનો વિસ્ફાર વિસ્તર્યો નભના અમિયલ નેણ થર્યા મીઠી દાડ ચરે ચણિયાર ગીરને આંચળ ખીર જરા વાહ so much ઘૂંટણ અડતા કેશ લઈ વીજલ બેઠી નાણ ઘૂંટણ અડતા કેશ લઈ વીજણ બેઠી નાણ આંગણ ઊભી એકલી ખૂબી કળણમાં માત ક્યાંથી વાણા વઈ ગયા પડી ઓકળી બાત વળતે દાડે આવ્યું આંગણ ઉડતું કેણ વેડે આણું વારજો વર્તી રૂડું વેણ દીકરી જન્મી ત્યારથી પેખીતી જે છાપ ભર્યા પટારે સાચવી રાખ્યો તો અસબાબ તોરણ ટોડલ ચાકડા
ભાતીગળ ઓછાળ માના ટાંક્યા આભલા પૂર્યા બાપના લાડ મોતી ટાંક્યા વીંજણે લોટી શ્રીફળ જોડ કમખે ટાંક્યા મોરલા અને હૈયે ટાંક્યા કોડ ગજા પ્રમાણે પાથર્યું કર્યા વરમાં હીર બાકી આવરદા લગી પૂરી પડશે ગીર ડગ આવી વેવાઈની ડળી ફળીમાં ખાટ ઓસરીએ આવી ઉભો વિજલનો રઘવાટ નેડો છૂટશે નેસથી છૂટશે સૈયદ સાથ વાલી પણ વણચિતવી વેડને ભરવી બાત વાલી પણ વણચિતવી વેડને ભરવી બાત શ્રીફળ ખોડામાં દીધું ભીતે કંકુ થા ફેટી ને માં ખૂબ રડી ઉભો ખળભળ્યો બાપ કર્યા વરહારે દીધી નવચંદરવી ભેંસ વેણા લગ મૂકવા ગયો વળાવળામાં નેસ ધૂળની ડમરી ઉબડી નેખમ ડૂબતું જાય ફળિયા વચ્ચે એકલા પડછાયા લંબાય વીજલ વહુને પોંખતા અડધી અડધી હીર કંકુના પગલા પડ્યા ખીમરો જુએ અધીર વહુએ ઓરી લાપસી સુગંધ સાચવ્યા જાય ભરે હોંશથી કોળિયા અમી અન્ન ના થાય ઢાળ્યો ઝલમલ ઢોળ્યો દીવડે ઝલમલ જ્યોત ખીમરે કશ સરકાવતા ફફડી ઉઠા કપોત વીજલ ધ્રુજે લજાવણી બોલી ઢળતી આંખ કે ખીમરા જટદઈ ઓરડે દીવડો ઠારી નાખ રોક્યા બંધારા તૂટ્યા છૂટી મોતી માર પીછા વર્ષ્યા મોરના કંપ્યું વક્ષ વચાણ કોઢે ખણકી કામ્યું ને રણકી દૂધની ધાર ભેંસુમાં ખીમરે કયો મોટેથી ડચકા વીજલ ઉઠકે ઠામડા ખીમરો સામી ભીત ખીમરાને ખીજકાવવા વીજલ શોધે રીત નભથી સૂરજને ઝીલ્યો ચકચક થાળી માર સામું ટીકતા ખીમરા ચહેરે પાડી જાન ઉઠ્યો ઝબકી ખીમરો દોડ્યો ચોડી આંખ ઠેબુ ખાતા રહી ગયો નડકારી ના જાન વીજળ ભાગી ઢાળીએ છુપાઈ ચારા આડ ખીમરો પાછળ આવતા પાડી ખોટી રાડ કાંડું ઝાડ્યું જોરથી મેળો માખણ હાથ વીજળ મીણ બોલે નહીં ખીમરો ભીસે બાત કલબલ કલબલ તું લીએ ઉછરે નેકમ ઉજરે ને હરખે હીરનો માયલો ને વર્ષે મૂંગો મે ગોતી વનમાં આંબલી પાણા માર્યા ચા વીજળ વીણીને કાતરા ડગલી કરે ગજા ખાતા ખાટી આંબલી નસમાં ચટક્યા લોય જીવ સોસરવી નીકળી ગઈ ગમતીલી સોય સાસુ હીરને જોઈને તરત જ પામી તાક સાસુ હીર આ જોઈને તરત જ પામી તાક હરસુર હરખ્યો મૂછમાં ખીમરો ફાઈટો જાય સાસુ વહુને સાચવે ઉચકાવે નહીં ભાર વીજળ નરવી નીકળે મરે આંખડી ચાર ઘરને ખૂણે એકલી દેવલ કણસે ખાક આગંતુક ઓવારવા આંખોમાં તલસાટ કરચલિયાળો દેવને ઉભો કપાળે કાપ ચહેરામાં ઉતરી ગઈ ગરવી ગીરની છાપ ખીલી અઘરની અંગમાં વીજળ બદલી રૂત નક્ષિક રણજણવું ફરે
પેટે ફરકે પૂત વાહ આપા દેવલ ખાંસતી ગળતી હાલી કાય પકડ્યો આવડ માતનો પાલવ છૂટતો જાય કાપે વીજળ ખાટલે આવી પહેલી વેણ સુખ ને દુઃખના સામટા આંસુ છલક્યા નેણ દેવલ સામે ઢાળીએ ઉપડ્યો ઊભો શ્વાસ વાખ્યા છાતી બારણા ખખડાવે અજવાસ જણ્યો વહુએ ગીરનો ખોળો ખૂંદણહાર આ જો જીવન અને મૃત્યુ સામસામા છે વચ્ચે ખાલી પડ્યું છે જણ્યો વહુએ ગીરનો ખોળો ખૂંદણહાર હરખી સાસુએ કર્યો થાળીનો રણકાર કાપ્યું કુમળું નાયડું છૈયો લીધો બાત હીર દોડી ગઈ ઢાળીએ દીધો દેવલ હાથ દેવળ ક્ષણભર સંજરી ખોલી ઊંડી આંખ રઢ છોડીને શ્વાસની ફફડી આતમ પાંખ વાહ ઉડ્યા વનમાં પાંદડા ઉઘડી વીજન વાટ આવ્યા ડાઘુ આંગણે કાયા બાંધી કાટ વચ્ચે ખળખળ વોકળો ફરતા મૂંગા સાગ ચીપર માથે ચેહની ભડભડ સળગે આગ ગીરે બાંધ્યો પિંડને ઘડ્યા હાડને ચામ બની રાખ જળવાવ્યા થયા ગીરને ઠામ ગીરને સમર્પિત થારી માની રાખને ઘર આવ્યો હરસુર ઉચકો જ્યાં નવજાતને આંખે ઉભર્યા પૂર જન્મ મરણ ગત જૂજવી હાલે ગીરને ગાભ ધ્રોની હારે નીકળે ભો ફાડીને ડાબ આ ધ્રો અને ડાબ ઓળી જોડી હેતની હીચે વીજાનંદ હીર હરસુરનો દોણ્યો વીજ દેનો નંદ પડકે દૂધમલ દીકરો દાવે માના થાન અદમી ચેલા પોપ છે ઘોરે આખું રાન ભરી ભાતનું ઘોડિયું બોલે પોપટ મોર હીરને હાલરડું જડે જ્યાં તાણે રેશમ દોર છતથી ચાંદરડા પડે ખેલે વીજાનંદ ઓચિતા તોરા છૂટે હરસુર છેડે છંદ વીજલ બહુ કામથી બાંધે બથવે કોડ ખમર વલોણે ફેરવી ઉજળું કરે પરોઢ હૈયા ઉકલત દાખ સમજે સારી પેર ને ખમમાં મૂંગુ રહી ઝળક્યા કરે ઝવેર ડગમગ હાલ્યો દીકરો પડી હરખની રાડ કૌતક પામી હીરની ખુલ્લી રહીમો ફાડ વહેતા હાલે વાવડા વધતા હાલે શાક વીજલ ખીમરો રણજણે હૈયે ફાટ્યા ફાગ ફાલ્યો ફોર્યો ખીમલો સાલેડાનું ઝાડ પડખે મોલેડી સમી વીજલ પોચે હાડ સાલેડો ગરવાઈથી જરવે મીઠી ગંધ મોલેડી મૂંગી ઊભી નભે ઋણાનું ગંધ તું જોવાનું છું દાદો દીકરો નીકળે વનની એકલ વાટ દીકરો ચણચણ ચોખલો દાદો નેલો દાટ વિંધી જાડી ઝાંખરા કેળો પહોંચે ઠામ રસ્તે બસનું પાટિયું આઘે ગામ વળતા પૂતને તેડવા નીકળે ખરી બપોર વીજન કેળે પાંદડા ખખડે ચારે કોર
બસની વેળા સાચવી હર્ષુર રાખે ચોપ, આગે આગે વાગતું બસનું બોલું ભોંપ, વળતે રસ્તે હાલતા વીજો થાકી જાય, હર્ષુરને કાંખે ચડી કરે મોકળા પાય, નિશાળિયાએ આદર્યો મોટેથી મુખપાટ, પેખે પોળી આંખથી દાદો એના ઠાઠ, એમાં અચાનક ત્રાટકી દીપડી વીજળી વેગ, જાણે વીંચી કોઈએ જાળીમાંથી તેગ, કાંખે તેડ્યો પોતરો, દફતર જાળ્યું હાથ, અણધારી આફત પડી નાખે ક્યાંથી બાત, ખભે ખભે ચોંટી દીપડી, મથવા છૂટે શરીર, હર્ષુરે અલબાઈમાં તાક્યું દીપડી શીર, વીજે પાડી ગીરના વનને ચીરતી ચીસ, નેખમ વાસી સાંભળી દોડ્યા પામી ભીસ, ભયની પામી દીપડી ભાગી વન મોજા, ખભો ચિરાયો નોરથી ફૂટ્યા રક્ત ફુવાર, વીટી વિખાયેલ બાવડે હતી પછેડી હાથ, ભયથી થરથર કાંપતો વીજો લીધો બાત, પહોંચો હર્ષુર નેસરે ઉમટી ફળીએ ભીડ, ખભેથી લોહી પડે હર્ષુર ખાળે પીડ, ઠરેલ બુઢિયાએ કહ્યું થાશે કાલ ઈલાજ, ગીરની બહારે લઈ જવા મળશે નહીં બસ આજ, હર્ષુર તરત ઉભો થયો, કરી ઉઘાડી કેળ, દેખાડ્યા કેડે પડ્યા દાંતના ઊંડા વેડ, એ દિવસોમાં ગીરમાં વસતા તા બહુ નાર, બચકું ભર્યું તું કેળમાં, નાખી નાળે દાખી ખાર, ડાક્ટર લગ નહોતો ગયો, હતો હું નાનો બાળ, ગળ્યો ગીરે આધે હતો, ગીર કરશે સંભાળ, ગીર પોતે ધનવંતરી, ઓસડ જાડે ઝાડ, નરવી રાખે કાઈને સાંદે ભાંગ્યા હાડ, રંજાડે પણ દીપડી પરના કરીએ રોષ, જોજો આ ગીરના વનવાસીઓનું કેવું વિશાળ હૃદય, રંજાડે પણ દીપડી કરના કરીએ રોષ, આપણ વનના અંગમાં વનનો કશો ન દોષ, કહીએ ભલે કજાત પણ કરે ન અમથો ક્લેશ, બચરવાળ દીપડી કરે ભઈ ઉપજો આવેશ, ખીમરો પહોંચ્યો વોકડે, કાંઠે જંપ્યા નીર, ઘા બાજરિયું લહલહે, ડુંડે કાઢ્યા શીર, ડુંડા વાઢી સામટા, ભારી નાખી કાંક, ડુંડાથી રૂ કાઢ્યું, રૂની પાડી રાખ, હળવે હાથે ઘા ઉપર કર્યો રાખનો લેપ, ખૂટાખૂટ કરતો રહ્યો ખીમરો ઔષધ ખેપ, પણ ઔષધ સામે ઘાવનું મોડું પડે ન જોર, માટી પાકી ઘાવની વકર્યા ભરવા નોર, ભીતર દખતા તાવની ધીકને જીલે કાય, હીરની ધીરજ હોડમાં હર્ષુર ગળતો જાય, આળા મન જાગ્યા કરે, વીત્યા બબ્બે માસ, આંખ દીવડે પ્રજળતો વનવાસી વિશ્વાસ, ધીમે ધીમે ઔષધિ કરવા લાગી કામ, ઘાવ ભરાવા લાગતા આવી સૌના હામ, પણ એ પહેલા નેશમાં ફફડ્યા બહુ કપોત, હર્ષુરે બાળી લીધું આંગણ ઊભું મોત, હર્ષુર છોડી ખાટલો આળસ મરડી અંગ, ફળિયામાં આવી ઊભો લીધી હીરને સંગ, પહોંચ્યા જઈને દેરીએ, નમ્યા શીર બે સાથ, તાગ્યા ભલે તે માવડી, પકડ્યો અંતે હાથ, મોઢે પાણી ઝળકિયા, હૈયે
ઉગી હા ખભે ઝૂલવી ડાંગને થયા હાકલા ઠામ. જોગળ વધતી વેતમાં આંગળ વધતો પૂત, છાને પગલે ગીરમાં આવી નરવી રૂત. ખખડીને ચૂપ થઈ ગયા, પદરવ પામ્યા પાન. રીઢું ટાઢું ટબુકલ્યું પહોંચ્યું ગીરને રાત. શિયાળ તાણે રાતને મૂંગા જાગે ઘૂક થઈ. ઘેરી થઈને ગીરમાં ગાજે સાવજ હૂંક. ધુમ્મસ વિખરે જણખરે વહે હવામાં ભાર. ભાંબરડો થઈ બેસનો લેખમ પ્રસરે ઠાર. સૂરજ રાતો દળુલ્યો ઉછળ્યો પૂરવ દીમ. જીલવા ઉત્સુક ગીરમાં વનવન ઝળક્યું હિમ. વળગ્યું માના પેટને હૂંફ શોધતું રાન. બચ બચ બચ્ચા ધાવશે ગીરના દૂધણા થાર. થશે તગારે તાપણા ખુલશે મનની વાત. હૈયે હૈયું પરોવશે ગીરની હિમડી રાત. પછી સર્ગ પગી ગીરનો કહી ગયો. હા. પગી ગીરનો કહી ગયો. પગી ગીરનો કહી ગયો ઉઘડતે પ્રભાત કે સાંજે અવસર આવશે કરશે મોટી વાત. ગલડેરાઓ નેસના ઠાલા ચડ્યા વિચાર. શું હશે વળી વાતમાં દેશે શું સરકાર. નેખમ વચ્ચે હરસુરે ઢાળ્યા સાંજે ખાટ. રૂડી રજાઈ પાથરી બેસે જે પર લાટ. ઢળતી સાંજે જીપમાં આવ્યા વનના સાબ. પગી પસાયત કારકુન મોટો પડે રૂઆબ. વનવાસી ભેગા મળ્યા લીધા મોં પર સ્થાન. અક્ષર માંડી વાતને સુણતા સર્વે કાન. પેઢીઓથી ગીરમાં વસો ઉછેરો માલ. ગીરે સૌને સાચવા દીધું માનું વાલ. વધતે દાડે ગીર પર વધ્યો છે માનવ ભાર. બદલાયો છે લોકનો ગીર હારે વ્યવહાર. સાવજની વસ્તી વધી ખૂટતા થયા ચરિયાણ. ચરે ઢોર જો બીડતો પડે બહુને તાણ. ગીરની સીમના વિસ્તરે વનમાં જીવ ઉભરાય. માર્ગ એ કે પારવણ ગીરની ભીતર થાય. ગીરને જીવતું રાખવા કરીએ હળવો ભાર. વનવાસી લઈ માલને વસે ગીરની બાર. વનવાસી માથે થયો જાણે વજ્ર ઘાત. સડાક ઊભો થઈ ગયો હરસુર રોકી વાત. કે પૃથ્વી સૌની માવડી જીરવે જગનો ભાર. માતાને ભારે પડ્યા ખોડો ખૂંદણહાર. ગીર આખી અભરે ભરી અમે મુઠ્ઠી ભર લોક. સાવજ ધરવ્યા ભેસથી કર્યો કદી ન શોક. ગીરમાંથી ઉખડી જઈ ઉગશું ક્યાંની ભોય. કોના રાવણ દાવશું બનશે શેનું લોય. અટક્યો અવસર બેગડી સોપો પડ્યો ઠામ. મૂળથી વાઢ્યા કોઈએ ઊભું વન સુમસામ. મોકો ટાળી અવસરે સાંજો આગળ દોર.
કે મરજીથી જોડાઈએ, નથી કોઈ પર જોર. દેશું અડતા ગામમાં ખેતર એક તત્કાલ, ખેડીને પણપી શકે માણસ હારે માલ. ટેકો દેશું ગામમાં માંડો ઘરની શાક, ઉબરામણમાં આપશું રૂપિયો 1.5 લાખ. આ એક વિષોડો 1.5 લાખ છે. પસાય તે ઊભા થઈ સોંપ્યા કાગળ હાથ, મુદત આપી અપ્સરે માગ્યો સૌનો સાથ. વનવાસી ઊભા થયા, ઉછર્યા નહીં સવાલ, કપડા સાટે અપ્સરે માગી લીધી ખાલ. છૂટા પડતા હસુરે બંધવી સૌને હામ, સાટવશું નહીં ગીરને મર દે મોટા દામ. થાશે નહીં કોઈ હાન જો, રેશું રાખી સમ, જગ મારે જગબારનું લેશું ગીરમાં જંપ. વનવાસી અંધારમાં પહોંચ્યા સૌને ઘેર, સરસર કરતો વાયરો ચકરાયો ચોફેર. હર્ષુર સૂતો આંગણે ઓઢીને આકાશ, ચાંદો વટક્યો આભમાં કશો કાઠને પાસ. ભાગ્યા મનના ત્રાજવા તોડે ગરવું ગીર, સહુના કાઢલા સહુની અંગત ભીર. નબળા નેશે જાંપલા થાતા ઉઘાડ વાક, મળે ગામમાં ખેડ ને રૂપિયો 1.5 લાખ. વનવાસી અથરા ભમે દિશે નમાયા નેશ. ઉણું અસુરું ભાંગરે કોઢે બાંધી ભેંસ. બેસે જઈને દેરી ટાળે મુદ્દલ વાત. વચ્ચે લાંબા મૌનમાં દાટી દે આઘાત. હર્ષુરમાં ધકનાધકી કે નથી છોડવું ગીર, અટક્યો વનમાં આત્મો હરફર કરે શરીર. ભરે પેટ ગીર ભોમકા, ગીર આખું ચરિયાણ, ગીરની બાણી ના મળે આઠે પોર સુવાણ. આળા મનના થઈ ગયા અણોસરા ભાયાત, નિવાડા પર આવવા જાગે આખી રાત. આટા ફેરા આદર્યા ગીરને અડધે ગામ, ગીરની બારા ક્યાં છે જીવને ઠરવા ઠામ. નેખમ મોટું ગીરનું પનપે નેશ 18, બરડ બળુકા લોકને ભાંગે આપદ ભાર. ખડ્યા એકુકા ખોરડા આપી અંગૂઠ છાપ, ખમકાઈ બેસી પડ્યા સદ્રુખ્યો સંતાપ. સહુએ અંગૂઠા દીધા, વધ્યો એક હર્ષુર. મૂકી નિશાસો શાંતો દેખે નભમાં દૂર. વાળું ટાણે નેશમાં કાઢી ખીમરે વાત. હીર ઓછો કરવા મથે હર્ષુરનો આઘાત. ગીર છોડી જાશે બધાને એકલ રહેશું કેમ. સાચી છે પણ આપણે મૂકવી પડશે નેમ. જગ બદલાયું જૂજવું, બદલ્યું જગનું જોણ. આ માર્ગ બદલ્યા લોકને પાછા વાળે કોણ. ખૂબ તો હાલ્યો ખાટલે ઉપર કાળું આબ, ઊંડાણે ઉતરી ગયો હર્ષુર ગીરને ગાભ. ઉબડ્યો છાતી પાંજરે પાંખોનો ફફડાટ, ગાજો ચારે કોરથી ચકવાનો ચહેકાટ. વનમાં વહેતા મોકળા
રગમાં વહેતા લોહી પ્રગટી આખા પંડમાં ગીરની રાતી ભોંય રોમે રોમે નીકળ્યું ઢીંગુ દ્રાફળ ઘાસ બીડ વચ્ચે વહેતો થયો સિમ સિમ કરતો શ્વાસ કણસી માટી સામટી ઉપડી ઊંડી પીડ ચોફેરા આવી ચડ્યા ભૂખ્યા ભુલાયા તીડ કર્યો અચાનક કોઈએ વેરણ છેરણ ઘાટ વીટળો વાળી લઈ ગયું ગીરની વિજન વાટ પૂરવમાં ભળભાખડું લેખમ પડી સવાર રાતી જાયું ઉગડી આગે ઊભી ધાર ઝાંપો ખોલી નીકળ્યો હર્ષુલ ડુંગર દીમ છાનું ઝળક્યું આંખમાં ગીરનું ઠળતું હિમ હર્ષુલ પહોંચ્યો ટોપ પર લીધો ઊંડો શ્વાસ ચોફેરો પ્રસરી રહ્યો અરુ પરુ અજવાસ પૂરવ દિશ ઊભો રહ્યો કર્યા બે પહોળા હાથ આંખો મીચીને ભરી આખા ગીરને બાથ રહ રોયો એકલો પાડી મોટી રાડ દૂરને ડુંગર માળમાં પડઘો પડ્યો કરાડ મૂંગો મંતર થઈ ગયો મનનો ઠર્યો ઉભાર બાવળ ઓથે એકલો વિરમ્યો લાંબી વાર દીપ ચડતા પાછો ફર્યો બેઠો જઈને ખાટ ઊંચક મન જોતી ઊભી હર્ષુર હીરની વાટ હર્ષુરને તાકી રહ્યા દીકરો વહુ ને હીર ચારે ચહેરે ઉપસી મનની ઊંડી ભીર કાગળ લીધો હાથમાં क्या बात है પાડી અંગૂઠ છાપ આપેથી પાડી લીધા હૈયે ઊંડા કાપ ખીમરાને કાગળ દઈ ફસડાયો હરસુર છૂટ્યું હાથથી હાંડલું ઉડી ઠીકર્યું દૂર બસ પકડી ખીમરો ગયો ગીરને અડધે ગામ શ્રી સરકારે જોગવ્યા જાણ્યા જોયા ઠામ અંજળ ખૂટ્યા ગીરમાં બટકી એકલ નેમ પિત્તળ હારે સાડવ્યું ગીરનું સાચું હેમ ટ્રેક્ટર આવ્યા ગામથી કે ટ્રેક્ટર આવ્યા ગામથી કશ કોદાળી સાથ જીવતા નેખમ વેડતા કાપ્યા વજ્જર હાથ ઉડવા ટાણું આવ્યું આગે નભમાં ઝાંક વનવાસી જળ માછલા એને આવી ક્યાંથી પાંખ ગરવખરીના કોથળા માંડ ઉપરના ઠામ ટોડલિયા સંકેલતા ભાંગી ભૂકો હામ ચૂલો ઠાર્યો ઠામકો અડવા થઈ ગયા ગોખ ઉંચક્યા ઘીના પારિયા થયા જેના જોખ વિડ્યા દોડકે નેતરા ઉઠ્યા વલોણા પાટ ઓસરીએ આટોપિયા રવાઈના રઘવાટ છોડી ભેંસું ગોળથી ખેંચી લાવ્યા બાર ગામતરામાં જોતરી ખાડા સાથ ધરા પ્રથમ ઉથાપ્યું છાપરું ખોલ્યા વંચી વાંસ જીવ સોસરવી નીકળી વનવાસીને ફાંસ ઉખડી પહેલી થાંભલી ઉખડ્યા ગીરથી મૂળ ઓચિંતી ડમરી ચડી પડી આંખમાં ધૂળ કડગડ ભાંગ્યા ડાળિયા ચોપટ તૂટ્યા કોઢ કાળી તમર આવતા વળી ફળીને દોઢ
પડીને પાદર થઈ ગયા. વનવાસી રહેઠાણ વધ્યા તૂટેલા ઓટલા, એની વચ્ચે ઢગલો પાન. માતાને થાનક સૌ, માતાને થાનક સૌ પહોંચ્યા છેલ્લી વાર. અમિયલ નજરું રાખજો હે જોગણ અવતાર, વનની વચ્ચે એકલા. જો દેવની પણ ચિંતા કરે કે વનની વચ્ચે એકલા, અપૂજન રહેજો માત. દીવડે દીપજો તારલા, એની પડજો નભમાં ભાત. કુલે જારી માતને નમ્યા સહુના શીશ, જયકારો ના નીકળ્યો નીકળી ઊંડી ટીસ. આડા થઈ ઊભા રહ્યા વનવાસીના નોર, આડા થઈ ઊભા રહ્યા વનવાસીના નોર. આજ લગી ઓઢી હતી એ ઉતરી ગીરની ઓર. વખરી ઊંટ ગાડે ભરી, આગળ હાંક્યા ઢોર. હાલીને નીકળી પડ્યા જેને હતા ગુડામાં જોર. માથે ઉંચક્યા પોટલા અને હૈયે ઉંચક્યા શોખ. ખેપટ ઉડતી માર્ગે જર્જર ઝાંખા લોક. ગરવો ખોળો ગીરનો કણકણ દૂજણી ભોમ. છાંડ્યા ઘઉલા રાબડા ગીરના રણજણ રોમ. ગીરનો મંથર વાયુ છૂટી છાંયડા ભાત. વ્યાપ્યો બટકી ડાળનો એક મૂંગોવા હાથ. છૂટ્યા ખડખડ સાગડા સીસમ સવન ચરે. છૂટ્યા ખડખડ સાગડા સીસમ સવન ચરે. છૂટ્યા જરડા ઝાકરા વનવન વીટળી વેણ. 18 ભાર વનસ્પતિ ચોટી તીજે ચામ. વખત ઉતરડી લઈ ગયો અગણિત પડ્યા ચકામ. છૂટો કરકયો ડુંગરો છૂટો કરકયો ડુંગરો. છૂટી રોજની માળ. ધાર છૂટી નવ આંબટી. છૂટ્યો ઘંટલા ઢાળ. છૂટી હિરણ સરસ્વતી સિંગવડો રૂપેણ. છૂટ્યા દસમસ મોકળા છૂટ્યા કલકલ વેણ. ડાલા મત્તા સિંહની ગીર ગજવતી ત્રાળ. મોથી જાળ્યા મારના ધ્રુજતા ધીંગા હાડ. અડધી રાતે ચીખતી ફડફડશે નહીં પાંખ. સંચરશે નહીં ગાંઠમાં જગતી ઊંડી આંખ. કલબલ ઘેર્યા ઝાડવા પતરંગાની ઉડ. છૂટ્યા ટપુસિયા પોપટા ચીમરી શકરા ગૂડ. છૂટ્યા મરગલા પાદરા બોઘા બોતળ નીલ. છૂટ્યા ગોચર રાપડા પદાળ ભૂગતા બિલ. મોંમાં બટકું રોટલો ઉપર દૂધની શેડ. એ શેડ બટકિયા છૂટશે પડશે નવી ઘરેડ. ક્યાં ગીર સરખી ભૂમિકા અને ક્યાં અડધી ઠામ. સગડ મૂકીને સિંહના ગોત્યા સહુએ ગામ. ભાંભરડાઓ ભેંસના ઊંટ ગાડે ખખડા. લાંબે પલ્લે ગીરના હાલ્યા વીજન વાટ. વનવાસી પહોંચી ગયા ગીરની કાચી સીમ. ત્યાંથી રસ્તો ગામનો ફૂટતો પૂરવ દીમ. પટ બદલ્યા બદલ્યું વળું બદલાયું ઠરઠામ. આવ્યા પાકી સડક લગી પહોંચાડે જે ગામ. કાળો ડામર ભાડતો હરસુર પહેલી વાર. પહેલું પગલું મૂકતા અટકી પડ્યો લગા.
ચોફેરી ડમરી ઉડી, ભગવા લાગ્યું ગીર, જોગડ વીજલ ખીબરો વિજાણંદ ને હીર, સડક બની છેવટ લગી, ખદ ખદ ડામર કંડ, ડૂબવા લાગ્યો લાગડો હરસુર આંખે પંડ, ડામર ફેલાતો રહે પેખે વન ચૂપચાપ, પૃથ્વી પર ચાઠા પડે ડામર ઓકે તાપ, આગળ ભીતડા ગામના પાછળ છૂટતું રામ, મન મુરઝાતા ઝાડવા ને ખરખર ખરતા પાન. પછી ગીરમાં આ કાવ્યનો અંત છે અને પાનખર એ વનવાસીઓના જીવનમાં અને ગીરમાં બે સાથે આવે છે. હા હો એ હરિગીતમાં એ પાનખરને સમક્ષ મૂકું છું. ખટક દઈને પાન ખરતા, વન ખૂબે વૈરાગમાં, ચૂપચાપ પસરે રંગ રૂખડો સવન સાજળ સાગમાં, પીળા પરણના પાથરામાં લખ લખું એક સંચરે, બે બાકડો થઈ વાવડો એ ઉસરડીને ઢગ કરે, વૃક્ષ પર નહીં પાન, સૂકી સિંગના ઘૂઘરા બજે, ગીરને વીટળિયા માળવેલા પંડથી ભારણ તજે, સરપ દોડી જાય સરળ, વન અચાનક ખળબળે, મરકટ ઉછળતા ડાળ ઠેકે, મરગલા ઠાલા છળે, રહી રહી લલેડા પટ ગજવતા સુન્ન વીજન વાટમાં, ચકલા ચંડુલ ભોંય કોચે, સડકે તેતર કાંટમાં, લઈ આભમાં ચકરાવ પંખી, ચાંચ બોળે ખાબડે, ભેખડ વચારે જરણ વેળા, પાતળી ધારે દળે, પગમાં પકડી ક્યાંક કાચું બોર સૂડો કૂતરે, સૂતા લીલા કચ મોકળામાં પારવો તડકો તરે, બીડ ભીખાઈ ગયા, ખુલ્લા પડ્યા સડતા મડા, કરતા ઉડાઉડ ગીધ ગરજા બહુ કરાજે કાગડા, ઝાડ તરડ્યા ખેરના, બાવળ બીયો ઘૂંટબોરના, થળીએ ઉઝરડા દૂજતા રાની પશુના નોરના, બોડો થઈને ફૂલ ફોર્યો શેમળો, ફૂલ ખીજડે, બાજા અરીઠીને અરીઠા, ટીમરવે ટીમરા જડે, લઈ ઠેક ચિત્તલ બાળ ગબરું, ઝુંડમાં આવી ભળ્યા, કેસર બચોડા ઠાવકા થઈ, બોડ બારા નીકળ્યા, નેડા શેડાઈ ઘૂસ શેડા, ભૂખર ભોંડે ખોતરે, ચડતી બપોરે પાટ લાગો, જય ચડે છી પર પડે, ડાળા મથારી હૂંક ગાજે, જણ ખરે નબ ધૂંધળું, મોસું જણાની ઓસ ભીજવે, ગીરનું ભગવું વળું, ભૂખર બોપર ભૂતર બભૂત ચોળી, કોઈ અવધૂત વીજરે, આપે જ ધૂળમાં પગલા પાડે, આપતી ભૂસતો ફરે. વન આ આખી કવિતાનો આ જે ચાર પંક્તિઓ છે આખી કવિતાનો હાર્દ છે. ગીર શું છે, પૃથ્વી તત્વ શું છે એ આ કવિતા તમને કહેશે. વન વન બધે પ્રસરી રહ્યો સુર દૂર બજતા બીરનો, જંગલ મીચીને આંખ ઊભું સાધતું સ્વર મીનનું,
લયલીન પ્રથમી કાચબાની પીઠ પર મંથર ભમે અમે હો ન હરખ કે કઈ અવતર્યું નહીં શોક કે કોઈ વીર વાહ આપની મહિમા જગતથી સાંભળ્યું તમે પહોંચ્યું મારા માટે આમાં બહુ ઓછું મેં છોડ્યું છે આપની આપ જે રીતે સાંભળી રહ્યા છો એટલે મેં કેટલું થોડું વધારે પઠન કર્યું બહુ સરસ. અને મારા માટે આ રીતે લેખકનો મુખપાઠ કરવો એ પહેલો અનુભવ એટલે ઘડી ઘડી પાણી પીવું પડ્યું પણ મને ખૂબ આનંદ આવ્યો કેમ કે બરોબર તમારો સમય આજે પૂરો થયો છે એટલે ખૂબ ખૂબ આભાર ફરીથી ભારત પરિવાર હેમંતભાઈ રમેશભાઈ આપનો ખૂબ ખૂબ આભાર આપે લેખમને જે રીતે હું પહોંચાડી શક્યો એના માટે આપે જે ખેડી આપી ફોને એ આપે બહુ ખૂબ જરૂરી કામ કર્યું એટલે આપનો મારે જરૂર આભાર માનવું જોઈએ કારણ કે આવું લાંબી કવિતા એમાં રસભંગ થવાના અને એકરૂપ લાગવાના ઘણા અંદર એવા વળાંકો આવે એવી સ્થિતિઓ આવે પણ આપે મને અને આ કવિતાને સાચવી અને રસથી સાંભળી એ માટે પાણી તો તમે પીધું તરત તમારીથી પાણી તો રૂપાયતન એના ભાવકોની સાથે આજે એક ડગલું આગળ વધે છે આ ઉપક્રમ એટલા માટે જ હતો કે બે ચાર શેર સરાટા થઈ જાય ને વાહવાન બાગબાન બધું થઈ જાય એક વસ્તુ છે પણ કવિતા અંદર ઘર કરીને બેસી જાય કવિતા તો આ કરે છે કવિતા વાહવાના ફુવારા ઉડાડે નહીં સાહેબ ચૂપ કરી દે ઘણીવાર સાવ પાસે આવીને આપણી પર ખંજર લાવી દે એ કવિતા તો એવો અનુભવ સૌને થયો છે તો હેમંતભાઈની ને અમારી ઈચ્છા આ જ હતી કે સાચી કવિતા મનોજ ખંડેરીએ કીધું છે એમ એક સાચી કવિતા જન્મે તો આ વિશ્વ માટે બધાય છે તો એક એવી સાચી કવિતા જન્મી છે આપણા પ્રદેશમાં આપણા માણસ દ્વારા એનો મહિમા હતો એનો એક ઈચ્છા તો એ જ હતી અમારી હેમંતભાઈની કે આપણા પ્રદેશનું આપણા પ્રદેશમાં અને જૂનાગઢના ખરેખર એવા ભાવકો કે જે સાચી કવિતાને પણ ઝીલી શકે છે ધીમે ધીમે આપણે સૌ કવિતા પ્રત્યે વધુ મુગ્ધ નહીં વધુ પુખ્ત બનીએ અભિલાષા સાથે આ કાર્યક્રમ હતો અને એ કાર્યક્રમમાં આ બધા એકના નામ લઈ શકું ને એટલા સાહિત્યના તજજ્ઞો છે અહીંયા તો એ સૌને એવા જે મિત્રો છે આપ સૌ એમને અંદરથી જે કંઈક ભરાઈ ગયા હોય દર્શક એના માટે શબ્દ વાપરે છે ચેતો વિસ્તારની યાત્રા કવિતા છે ને આપણી ચેતનાનો વિસ્તાર કરી દે કવિતા તો એ છે કે તમે આ કાર્યક્રમ શરૂ થયા પહેલા જેવા હતા એવા અહીંથી બહાર નીકળો ત્યારે ન રહ્યો એ કવિતા જો એ ન કરે તો એ કવિતા તો એ જ કરે તો આપણે પહેલા હોઈએ એવા ન રહીએ આપણને એમ લાગે કે આપણની અંદર ક્યાંક પ્લસ થયું છે એના સૌંદર્યથી એની સંદેશથી આપણી અંદર કંઈક ઉમેરાયું છે અને આ ઉમેરો કરવા માટે રૂપાયતન નિમિત્ત બન્યું છે એનો ખરેખર આનંદ પણ છે અને અમારું એ હેતુ પણ છે આ કરવું આખર તો આના માટે છે કે એવા ભાવકો સમક્ષ આપણે એવી કવિતાઓને લઈ જઈએ ઠીક છે ક્યારેક ભેળપુરી પણ ખાઈએ ક્યારેક પાણીપુરી પણ ખાઈએ પણ ક્યારેક આપણને આપણા આત્માના ખોરાકને પણ પરિતૃપ્ત કરે એવું પણ કરીએ એવું આજે થયું છે એનો યોગેશભાઈ ખૂબ આનંદ છે અત્યંત પરિતોષ અત્યંત આનંદ અને હવે આ કાર્યક્રમ પૂરા થયા પછી હેમંતભાઈને આ વિચાર આવ્યો હતો એટલે હું આપ સૌ વતી ખરેખર હેમંતભાઈને વંદન કરું છું આ વિચાર એને આવ્યો કે રમેશભાઈ ગંભીર રીતે આપણે આપણા ભાવકોને
એક ગંભીર કવિતા સાથે જોડી બતાવી અને બહુ સરસ રીતે આ બધું થયું. આનંદ થયો. પછીથી પાઉંભાજી જમી અને પછી આ બધા નીકળશું એવી આશા સાથે આ કાર્યક્રમને આવો. એક લીટી મારે કહી હા રે, આવો આવો. આપણો ઘરનો ડાયરો છે, આમાં કઈ એવું છે. રૂપાયતન હવે આ બધા બેઠા છે એ પરિવારનો ભાગ બની ગયા છે. જેમ હસુરને જ્યારે ગીર છોડવાનો પ્રસંગ આવ્યો અને ઉપર જઈને આમ હાથ કરીને જેમ રોયો, એમ અમે પણ અત્યારે અહીંથી જુદા પડતા એટલી જ ભાવના સાથે એકદમ ગીરની જે આપણે તો ગીરની નજીક છે પણ એના સૌંદર્યને એમ કે બચપણથી માંડીને પછી શૈશવ યુવાની વય અને છેક હરસુરનો સંસાર ને પછી અદ્ભુત એમનું જે એમને જે એની છંદની જે વાતો કરી એમ અત્યારે હું પણ અમે પણ હરસુરની જેમ ગ્લાની સાથે ભાવના સાથે ધન્યવાદ. થેન્ક યુ. આભાર. તો આવા ઉપક્રમમાં ફરીવાર આવતા રહેજો અને ટાઈમસર આવતા રહેજો.